તમને મારી સ્લાઇડ દેખાય છે બધાને? हाँ देखाय છે. ઓકે દેખાય છે. ઓકે, તો ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસમાં 18 અધ્યાય આ કોર્સમાં આપ સૌનું સ્વાગત છે. આજનો અધ્યાય છે ચેપ્ટર નંબર 8, હે ને? આજના અધ્યાયનું નામ શું છે? 8મા અધ્યાયનું નામ શું છે? કોઈને ખ્યાલ છે? ગઈકાલે આપણે કયો અધ્યાય 7મો અધ્યાય કર્યો હતો ને? 7મા અધ્યાયનું નામ શું હતું? કોઈને યાદ છે? યસ શ્રુતિ માતાજી. 7મા અધ્યાયનું નામ પરમેશ્વરનું જ્ઞાન. હરી બોલ, ખૂબ સરસ. અને તો માતાજી આજના અધ્યાયનું પણ નામ યાદ છે. બોલી જાઓ. ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ એટલે ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવા, હે ને? ભગવાનને જો આપણે કહેવાય ને આખું જીવન આપણે જો યાદ કરીએ ને તો શું થાય? આપણે ભગવાનને આખી જિંદગી યાદ કરીએ ને તો આપણે જ્યારે આપણું મૃત્યુ થાય ને ત્યારે પણ આપણને ભગવાન યાદ રહે, આપણને સ્મરણ રહે ભગવાનનું. અને જો ભગવાન છેલ્લા સમયે મૃત્યુ સમયે પણ જો આપણને ભગવાન યાદ રહે તો શું થાય? તો આપણને ભગવાનના ધામમાં એટલે ભગવાનના ઘરે જવા મળે. તમને ખબર છે ને, ગોલોકધામ વૃંદાવન ત્યાં જવા મળે. ને ગોલોકધામ વૃંદાવન તો કેટલું સરસ છે, હે ને? ત્યાં તો કોઈ દિવસ કોઈનું મૃત્યુ ના થાય, કોઈ વૃદ્ધ ના થાય, કોઈને બીમારી ના થાય, કાંઈ જ નહીં, બધા એમ કે સ્વસ્થ હોય. તો આપણે ભગવત પ્રાપ્તિ એટલે કે ભગવાન કેવી રીતે પ્રાપ્ત કરવા અથવા તો ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી, પછી આપણે મૃત્યુ સમયે આપણને શું યાદ આવવું જોઈએ, શું યાદ રહેવું જોઈએ, રાઈટ? એ બધાની ચર્ચા આપણે આ અધ્યાયમાં કરીશું. ઓકે, આજના અધ્યાયનું નામ છે અક્ષર બ્રહ્મયોગ પણ કહેવાય છે અથવા તો ભગવત પ્રાપ્તિ. ઓકે, પહેલો શ્લોક છે કે અર્જુન પૃચ્છા કરી. અર્જુને પૂછ્યું, પ્રશ્ન પૂછ્યો. અર્જુને શું પૂછ્યો પ્રશ્ન? અર્જુને કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આત્મા શું છે? સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે? તથા દેવતાઓ શું છે? અને કૃપા કરી આ બધું મને સમજાવો. એટલે આમાં અર્જુનજી છે ને ફરી પાછા ક્વેશ્ચન પૂછે છે. ભગવાન તો એમને આન્સર આપે જ છે, એમના બધા ડાઉટ્સ ક્લિયર કરતા જ જાય છે. જેમ જેમ વધારે ભગવાન સમજાવતા જાય છે એમ એમ અર્જુનજીને વધારે ને વધારે કન્ફ્યુઝનમાં થતા જાય છે, હે ને? એમને વધારે મૂંઝવણો ઉત્પન્ન થાય છે. તો ફરી પાછા ભગવાનને પ્રશ્ન પૂછે છે. તો આ વખતે તો કેટલા બધા પ્રશ્નો પૂછ્યા જોયા? કે પૂછે છે કે હે ભગવાન, પુરુષોત્તમ કોણ છે? ખબર નથી અર્જુનજીને. પછી બીજું પૂછે છે બ્રહ્મ શું છે? આપણે જોયું હતું ને, બ્રહ્મ પરમાત્મા અને ભગવાન, હે ને? બ્રહ્મ એટલે પ્રકાશ, જ્યોતિ જેવું નિરાકાર, એને બ્રહ્મ કહેવાય, હે ને? પછી પૂછે છે આત્મા શું છે? તો આપણે બીજા અધ્યાયમાં જ ચર્ચા કરી હતી. આખો અધ્યાય બીજો છે, એમાં આત્મા વિશે હતું. ભગવાને કીધું હતું ને કે આપણે શરીર નથી, આપણે શું છીએ? આપણે આત્મા છીએ. પછી પૂછે છે દેવતાઓ શું છે? દેવતાઓ કોણ છે? એવું પૂછે છે. પછી આ બધું મને સમજાવો. પછી 8.2માં પણ પૂછે છે, ફરી પૂછે છે હે મધુસૂદન. મધુસૂદન એટલે કૃષ્ણ ભગવાન. યજ્ઞના સ્વામી કોણ છે? અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે? એટલે કે જે ભક્તિ કરતા હોય તો અંત સમય એટલે કે જ્યારે એમનું મૃત્યુ થાય તો એ તમને કેવી રીતે જાણી શકે? તો આટલા બધા 8 ભગવાન અર્જુનજીના 8 ક્વેશ્ચન હોય છે જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે. તો અહીંયા 8.5માં એવું લખ્યું છે, જો કે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્યત્ર સંશયઃ. એટલે પછી કૃષ્ણ ભગવાન એને જવાબ આપે છે. અર્જુનજીના આટલા બધા ક્વેશ્ચન હોય છે ને કે બ્રહ્મ શું છે, આત્મા શું છે, દેવતા શું છે, સકામ કર્મ એટલે શું છે. તો આ બધા પ્રશ્નો પૂછે છે ને તો ભગવાન પછી એના પછી વન બાય વન આન્સર આપે છે. તો આમાં છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. એટલે આમાં ભગવાન એવું કહે છે કે મૃત્યુ સમય એટલે કે જ્યારે કોઈ મનુષ્ય વૃદ્ધ થઈ જાય પછી મૃત્યુ પામે તો એ મૃત્યુ સમય પણ જો એને ભગવાન યાદ રહે ને તો શું થાય? તો એ મારી પ્રકૃતિ એટલે મારા ધામમાં, મારા ગોલોક ધામમાં મારી પાસે આવી જાય છે. અને એમાં કોઈ ડાઉટ નથી, હે ને? એમાં એક પણ ડાઉટ નથી, અવશ્ય મારી પાસે પહોંચશે. તો આમાં જો આ સ્લાઇડમાં તમને એક પિક્ચર દેખાય છે. કોણ દેખાય છે પિક્ચરમાં? કોઈને ખ્યાલ છે?
કૃષ્ણ ઓકે, 2 જણ ના પાડ્યા. યસ, શ્રુતિ માતાજી બોલો. કોણ દેખાય છે? થાય છે કે એક ગુરુ સૂતા છે અને કૃષ્ણ ભગવાન અને બીજા લોકો એમની આજુબાજુ છે. ઓકે ઓકે, પ્રત્યુષ પ્રભુજી તમને આવડે છે? બોલો બોલો, તમારો હેન્ડ રેઝ છે. મને એમ દેખાય છે કે બધા લોકો સામે જોવે છે ગુરુને અને ગુરુ સૂતા જ છે. ઓકે, એક સરસ. હાથ ઉપર કરીને. ઓકે ઓકે ઓકે, દેવક્ષી માતાજી. માતાજી આપણે એમ છે કૃષ્ણ ભગવાન જ્યારે મૃત્યુ સમયે આ ગુરુજી કૃષ્ણ ભગવાનનું નામ લે છે અને કૃષ્ણ ભગવાન એમની જોડે છે અને એ બાકી બીજા બધા દેવતાઓ એમની જોડે છે અને બાકી બધા રડે છે. ઓકે, ખૂબ સરસ. ઓકે, અત્રેય પ્રભુજી તમારો પણ હેન્ડ રેઝ હતો. આમાં બાણ સૈયા પણ ભીષ્મ પિતામહ છે, કૃષ્ણ ભગવાન છે અને પાછળ નારદજી પણ છે. હરી બોલ, ખૂબ સરસ અત્રેય પ્રભુજી. તો આમાં જે સૂતેલા છે ને એ જ્યારે યુદ્ધ થયું હતું ને, કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થયું હતું, ખ્યાલ છે ને? કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૌથી પહેલા આપણે જોયું હતું ને, યુધિષ્ઠિર પૂછે, આપણે ધૃતરાષ્ટ્ર પૂછે છે કે મારા ને પાંડવોના પુત્રો વચ્ચે શું ચાલી રહ્યું છે, હે ને? એવું પૂછે છે ક્વેશ્ચન. ત્યારે યુદ્ધ શરૂ થાય છે કૌરવો અને પાંડવો વચ્ચે. તો એ જ્યારે કૌરવો સાઈડથી કોણ યુદ્ધ કરે છે? તો ભીષ્મ પિતામહ હોય છે કે જે અર્જુનજીના દાદા હોય છે. તો એ કઈ સાઈડથી લડતા હોય છે? કૌરવો તરફથી યુદ્ધ કરતા હોય છે, હે ને? અને પાંડવો સાઈડ ભગવાન શ્રી કૃષ્ણ હોય છે. તો શું થાય છે કે જ્યારે ભીષ્મ પિતામહ છે એ બાણ શૈયા ઉપર, હે ને, બહુ બધા નીચે બાણ છે, એરોઝ, એની આખી પથારી છે એરોઝની, અને એના ઉપર ભીષ્મ પિતામહ સૂતેલા છે. અને કોણે મારેલા છે બધા બાણ? અર્જુનજીએ મારેલા છે યુદ્ધમાં, હે ને? અને આવી રીતે જ્યારે ભીષ્મ પિતામહ બાણ શૈયા પર સૂતા હોય છે ત્યારે તેમની સામે, એમની નજર સામે કોણ હોય છે? તો ભગવાન શ્રી કૃષ્ણ હોય છે, પાંડવો હોય છે, અર્જુનજી એકદમ એમની પાસે બેઠા છે, અને બધા પાંડવો, યુધિષ્ઠિર, નકુલ, બધા સહદેવ છે, પછી ગુરુદેવ છે અને નારદજી પણ છે. તો આ રીતે બધા જ એમની પાસે ઉભેલા છે. અને ભીષ્મ પિતામહ છે એ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. તમને ખ્યાલ છે ને કે એમને ભગવાન શ્રી કૃષ્ણ ખબર હતી કે કૃષ્ણ છે એ ભગવાન છે અને એમના પરમ ભક્ત હતા. અને મૃત્યુ સમયે, અત્યારે એમનો મૃત્યુનો સમય હતો, ત્યારે એ કોને યાદ કરે છે? ભગવાનને જ યાદ કરે છે. અને એમને તો, ભીષ્મને તો દેખો, જો સામે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ ઉભેલા દેખાય છે, એટલે કેટલા નસીબદાર કહેવાય. એટલે એમને તો ગોલોકધામ, વૃંદાવન મળવાનું જ છે, એમને તો મોક્ષ જ પ્રાપ્ત થવાનો છે ભીષ્મ પિતામહ, હે ને? અને બીજું કે ભીષ્મ પિતામહ એટલે પણ કૌરવો તરફથી લડતા હતા કે એમની એવી ઈચ્છા હતી કે યુદ્ધમાં જો હું કૌરવો સાઈડથી જો યુદ્ધ કરું તો પાંડવો સામે હોય, અને પાંડવોની સાઈડ તો ભગવાન શ્રી કૃષ્ણ છે, તો એમને કન્ટિન્યુ કૃષ્ણ ભગવાનને જોવાનો અવસર પ્રાપ્ત થાય, હે ને? કૃષ્ણ ભગવાનને કન્ટિન્યુ જોઈ શકે. કેમ? તો કારણ કે એના ઓપોઝિટ ઉભા હોય, એટલે પણ એ કૌરવો તરફથી લડતા હતા, એવું એ કહેતા હતા. તો અને જે પાછળ જે પેલા મુનિ દેખાય છે ને, બ્લેક દાઢી ને વાળવાળા, જટાવાળા, એ મહર્ષિ ઋષિ હોય છે. તો આવી રીતે ભગવાન જે છે એ ભીષ્મ પિતામહની સામે ઉભા હોય છે. ત્યારે ભીષ્મ પિતામહ છે ને થોડા થાકી ગયા હોય છે, બાણ શૈયા પર સૂતા હોય છે ને, તો એમને પાણીની તરસ લાગી હોય છે. તો એવું કહે છે કે મને તરસ લાગી છે, મને પાણી આપો, અને મારું માથું છે ને એ લટકી ગયું છે, તો એને થોડોક ટેકો થોડોક આપો એમ. તો અર્જુનજી શું કરે છે? તરત જ એક બાણ છે ને એ જમીનમાં મારે છે. તો જમીનમાં મારે છે ને તો એમાંથી પાણી નીકળે છે, અને એ પાણી સીધું આમ જમીનમાંથી ઉડી ફુવારાની જેમ અને ભીષ્મ પિતામહ છે એમના મોઢામાં જાય છે પાણી. અને જ્યારે માથું એમનું જ્યારે લટકી ગયું હોય છે ને, તો અર્જુનજી છે ને એ 2 બાણ આવી રીતે ક્રોસમાં, પાછળ આમ ક્રોસમાં આવી રીતે મારી દે છે નીચે જમીનમાં. એટલે ભીષ્મ પિતામહનું જે માથું છે એ ટેકવાયેલું રહે, હે ને? એટલે નીચે ના પડી જાય, લટકી ના જાય. તો આ એ દ્રશ્ય બતાવે છે. અને આમાં એવું કહે છે ભગવાન કે જે મનુષ્ય કે જે પણ જીવ મૃત્યુ સમયે જ્યારે મારું નામ યાદ કરશે, મને યાદ કરશે, તો તે ચોક્કસ મારા ધામમાં આવશે.
અને આમાં નારદજી છે તો તમને ખબર છે ને કે નારદજી એ મોટા ગુરુ હતા. ગુરુ કેવી રીતે હતા? તો ધ્રુવ જે છે ધ્રુવ, તો એમને પણ ભગવત પ્રાપ્તિ કરવામાં નારદજીએ ખૂબ જ મોટો ફાળો આપ્યો હતો. અને ધ્રુવને જ્યારે જંગલમાં તપ કરવા ગયા હતા, ધ્રુવ, ગઈકાલે આપણે સ્ટોરી જોઈ હતી ને ધ્રુવ મહારાજની, તો જ્યારે જંગલમાં જ્યારે જાય છે તો ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી, તો એ નારદજી એમને શ્લોક આપે છે કે તું આ મંત્રનો જાપ કર્યા કર. કયો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. એવો તું જપ કર્યા કરીશ ને તો તને ભગવાન અવશ્ય પ્રાપ્ત થશે, ભગવાનની પ્રાપ્તિ થશે. તો આવું શીખવાડવા વાળા કોણ હતા? તો એ નારદજી હતા. પછી પ્રહલાદ મહારાજ, તમને ખ્યાલ છે તો પ્રહલાદ મહારાજ છે ને એ જ્યારે એમના માતાના ગર્ભમાં હતા ને ત્યારે ભગવાનનું જ્ઞાન એમણે નારદજીએ જ આપ્યું હતું. પ્રહલાદ મહારાજને એમના માતાના ગર્ભમાં જ એ જ્ઞાન પ્રાપ્ત થયું હતું ભગવાનનું. તો આ રીતે નારદજી છે ખૂબ જ મોટા ગુરુ હતા એકચ્યુઅલી, કે જેને ભગવત પ્રાપ્તિ અથવા તો ભક્તિ કેવી રીતે કરવી એ શીખવાડતા હતા. કરેક્ટ? હવે આપણે નેક્સ્ટ જોઈએ. ઓકે, તો આ સ્લાઇડમાં જો દેખાય છે કે આપણે ભગવાનની ભક્તિ કેવી રીતે કરાય, હે ને? ભગવાન, જો આ ફોટા પરથી તમને થોડો તો આઈડિયા આવતો હશે કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરાય. કોઈને છે ખ્યાલ છે? હેન્ડ રેસ કરો. ચલો, આપણે આની પહેલાના ચેપ્ટરમાં પણ ચર્ચા કરી હતી કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરાય, અને આ ફોટામાં તો ઓલરેડી આપેલું છે. શ્રેયલ માતાજી, તમારો હેન્ડ રેસ છે. ચલો, તમે બોલી જો. સાંભળવું, જાપ કરવા અને ભગવાન યાદ રાખવું. ભગવાનને યાદ રાખવું, હે ને? એ રીતે. અરે બોલ, ખૂબ સરસ. પછી બીજું કોણને બોલવું છે? કોઈ નવાએ પાર્ટિસિપેટે હેન્ડ રેસ કર્યો છે? ઓકે, રીદા માતાજી, તમે બોલી જાઓ. ચલો. પહેલા પિક્ચરમાં અહીંયા નીચે દેખાડ્યું છે કે બધા છોકરાઓ છે એ લોકો એમના ગુરુને સાંભળે છે કે કૃષ્ણ ભગવાન કોણ છે ને કૃષ્ણના મંત્ર સાંભળે છે. એનાથી પણ એવી રીતે ભક્તિ કરાય. સેકન્ડ વે છે એમના લાઈક મંત્ર જાપીને અને એવી બધી ચીજો કરવાની. થર્ડ થિંગમાં એવું છે, બે છોકરા છોકરી છે જે લોકો કૃષ્ણ ભગવાનને પ્રે કરે છે, એવી રીતે પણ કરાય. એમના માટે માળા બનાવીને એમને ધરાવવાનું, પછી તુલસીને પાણી આપવાનું, તુલસીનું પૂજા કરવાનું, અને એવી બધી ચીજો તમે કરી શકો ભક્તિ કરવા માટે. હરી બોલ, ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ તમે વર્ણન કર્યું. એટલે આપણે, તમે બધા પણ અત્યારે ભક્તિ જ કરો છો ને? તમે બધા અત્યારે જો ક્લાસમાં જોઈન થયા છો ગીતાના ક્લાસમાં, તો તમે શું કરો છો અત્યારે? શ્રવણમ એટલે હિયરિંગ, સાંભળો છો ને? તો આમાં સ્લાઇડમાં બતાવ્યું છે કે એમ એક ટીચર છે કે જે ભગવદ્ ગીતાનું વાંચન એટલે વાંચે છે, સમજાવે છે છોકરાઓને, સામે બધા છોકરાઓ બેસીને સાંભળે છે. તો એ શ્રવણમ કહેવાય. ભગવાનની ભક્તિ કરવી હોય તો પહેલું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયો છે? તો કે સાંભળવું. સાંભળવાથી પણ ભગવાનની ભક્તિ થઈ શકે. પછી બીજું છે જાપ કરવા. જાપ કરવા એટલે તમને મેં કીધું હતું ને, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ તમારે સવારમાં ઉઠીને મમ્મી પપ્પાને પગે લાગી અને દાદા દાદી હોય તો એમને પ્રણામ કરી અને પછી શું કરવાનું? જાપ કરવાનું. 16 વાર જાપ કરવાનું અથવા 1 વાર જાપ કરવાનો. કોઈનાથી શક્ય હોય તો એક માળા પણ કરી શકો. કયો મંત્ર આપ્યો તો મેં? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો એવી રીતે જાપ કરીને ભગવાનની ભક્તિ થાય. તો આવી રીતે જો તમે ભગવાનને આખો દિવસ આવી રીતે અમુક તમે ટાઈમ ફિક્સ કરી દો કે મારે થોડુંક, જેમ કે અત્યારે તમે ગીતાના ક્લાસ કરો છો તો આ રીતે ભગવાનને યાદ કરો છો, પછી જાપ કરો છો, પછી આ રીતે ભગવાનને યાદ કરાય. પછી સવારમાં તમે ઉઠો તો તુલસી માતાને પાણી પીવડાવો છો, ધરાવો છો. પછી પુષ્પ હોય તો ભગવાનને પુષ્પ પણ અર્પણ કરી શકાય. પછી પ્રસાદ છે ને, પ્રસાદમ એટલે કે ભગવાનને આપણે જે પણ બનાવ્યું હોય, અથવા ફ્રૂટ્સ પણ હોય તો પણ ચાલે. તો ફ્રૂટ અથવા તો ડ્રાય ફ્રૂટ અથવા તો જે પણ ભોજન હોય આપણે બનાવ્યું હોય ઘરમાં, તો એ પણ ભગવાનને ધરાવી શકાય. તો જેમ લખ્યું છે ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. પત્ર પુષ્પમ ફલમ તોયમ એટલે એ ભગવાનને આપણે અર્પણ કરી શકાય. પત્ર એટલે તુલસી પત્ર, પુષ્પમ એટલે કોઈ પણ ફ્લાવર્સ, કોઈ પણ ફૂલ ભગવાનને ધરાવાય. ફલમ એટલે કે ફ્રૂટ, ફ્રૂટ્સ હોય તો ફ્રૂટ્સ અને ના હોય તો ડ્રાય ફ્રૂટ્સ. અને તોયમ એટલે પાણી. તો પત્ર પુષ્પમ ફલમ તોયમ, આમાંથી કોઈ પણ વસ્તુ આપણે ભગવાનને ધરાવીને ભગવાનની આપણે ભક્તિ કરી શકાય. અને આપણે ખબર નથી કે આપણો અંતકાળ, હે ને,
આપણો એન્ડ ક્યારે થવાનું છે, આપણું મૃત્યુ ક્યારે થવાનું છે આપણને ખબર જ નથી. તો જો હર હંમેશા આપણે ભગવાનનું નામ લીધા કરીએ, ભગવાનની ભક્તિ કર્યા કરીએ, તો શું થશે એક ટાઈમે કે આપણને ભગવાનનું નામ યાદ રહી જશે. તો દરેક માતાજી. વ્યક્તિએ, હા 1 મિનિટ બેટા, મને થોડું ફિનિશ કરી લેવા દો. ઓકે, પછી હું તમને પૂછું. તો દરેક વ્યક્તિએ મૃત્યુ સમયે ભગવાનને યાદ નથી રાખી શકતું, હે ને. સડનલી જો મૃત્યુ આવી જાય, તો કોઈ બીમાર પડી જાય, સડનલી હાર્ટ એટેક આવી જાય, તો એ ભગવાન યાદ ન કરી શકે. તો શું કરવાનું? તો આખી જિંદગી એની પ્રેક્ટિસ કરવી પડે. આખી જિંદગી જ્યારે તમે ભગવાનની પ્રેક્ટિસ કરો, જાપ કરો, ભક્તિ કરો, ભગવાનને યાદ કરો ડેલી, તો એવી પ્રેક્ટિસ કરવાથી આપણને ભગવાન હંમેશા યાદ રહેશે. હા બોલો દેવક્ષી માતાજી. માતાજી એમ કીધી હતી કે તમારો અવાજ નથી આવતો. મારો અવાજ નથી આવતો? હરે કૃષ્ણ, બીજા બધાને મારો અવાજ આવે છે? આવે સ્લો આવે છે. ઓકે બહુ આવે છે. ઓકે, ઠીક છે. અને માતાજી તમે કીધું કે કૃષ્ણ ભગવાનને યાદ કરવાના. હમ. તો આજ સવારે હું સ્કૂલમાં નોટબુક છે ને મારી મેથની એ ભૂલી ગઈ હતી. અને ટીચર અમને પનિશ કરવાનું કીધું તો કે તમને હું મારા પ્રિન્સિપલ મેમને બોલાવી આવું, તમને પનિશ કરીશ. તો મેં હરે કૃષ્ણ મહામંત્રના જાપ કર્યા જ ને મને પનિશ ના મળી, પણ છે ને 10 ટાઈમ્સ 1 to 15 ટેબલ્સ મળી ગયા. અચ્છા, હરી બોલ, ખૂબ સરસ. એટલે તમે બચી ગયા ને, પનિશમેન્ટ ના મળી, હે ને. તો તો ભગવાનનું નામ, નો ડાઉટ ભગવાનનું નામ આપણને, ભગવાન હંમેશા આપણને સહાય કરે જ છે. ભગવાનના ભક્તો ભગવાનને ખૂબ જ પ્રિય હોય છે એકચ્યુઅલી. તો તમે નાના નાના બાળ ભક્તો જ કહેવાય. હા, અત્યારથી તમે આ ઉંમરથી જ ભગવાનની ભક્તિ કરો છો, એટલે આ કહેવાય ને કે ભગવાનની તમારા પર ખૂબ જ મોટી કૃપા છે, જેના લીધે તમે અત્યારે ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરો છો. અમારા ટાઈમમાં તો અમે જ્યારે નાના હતા ત્યારે ન ટીવી હતું, ન કોમ્પ્યુટર, ન મોબાઈલ, ન ઇન્ટરનેટ, કાંઈ જ નહીં. અને અમને ઇવન ખબર પણ નહોતી કે ભગવદ્ ગીતા એટલે શું. એટલે તમે લોકો તો એડવાન્સમાં છો, કે તમને તો આટલા નાના છો ને અત્યારથી તમને આ બધી ખબર છે, અને તમે એનો લાભ પણ ઉઠાવી શકો છો, રાઈટ. તો હવે જોઈએ 8.6 શ્લોક. યમ યમ વાપી સ્મરન માભવ ત્યજ્યત્યંતે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. એટલે કે હું, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે, એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે આમાં શું કે છે, ભગવાન શ્રી કૃષ્ણ એવું કે છે કે જ્યારે મૃત્યુ, એટલે એકચ્યુઅલી આ શ્લોકમાં શું છે કે મૃત્યુ કેવી રીતે આવવું જોઈએ અથવા કેવી રીતે થવું જોઈએ. મૃત્યુ ખબર નથી આપણને કે કેવી રીતે આપણું થવાનું છે, રાઈટ. પણ દરેકનું, જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, જેનો પણ જન્મ થાય છે એનું મૃત્યુ થાય છે. તો મૃત્યુ વખતે આપણે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એ બધું આ અધ્યાયમાં ભગવાન સમજાવે છે. તો ભગવાન અર્જુનને શું કહે છે કે જ્યારે કોઈ મનુષ્ય શરીરનો ત્યાગ કરે છે, ત્યારે અંત સમયે, મૃત્યુ સમયે એ જેવા ભાવથી જેને યાદ કરે ને એવા ભાવથી એ નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે નેક્સ્ટ જન્મ છે એને એવો જ પ્રાપ્ત થાય. હવે આ સ્લાઇડમાં છે ને એક સ્ટોરી છે, એ હું આગળની સ્લાઇડમાં એ ડિટેલમાં છે, હું તમને હમણાં બતાવું. જો આમાં એ સ્લાઇડમાં દેખાય છે ને, તો એમાં એક ભરત રાજા હોય છે. તો એ ભરત રાજા હોય છે ને એ સંન્યાસ લે છે. સંન્યાસ એટલે શું કરે, ઘર બાર, સંસાર, પરિવાર, છોકરાઓ બધાને છોડી અને જંગલમાં જતા રહે છે. અને જંગલમાં જાય છે અને ઘોર તપ કરે છે. જો આ હવન કરે છે, એમાં ઘી હોમે છે, અને ફ્રૂટ્સ બાજુમાં પડ્યા છે, આવી રીતે ઘોર તપ કરતા હોય છે. તો પછી એક દિવસ શું થાય છે ખબર છે, એક દિવસ એ જ્યારે આવી રીતે તપ કરતા હોય છે ને, તો એક હરણી હોય છે, હરણી. અને એના ગર્ભ એટલે કે એના પેટમાં નાનું બચ્ચું હોય છે હરણનું. અને એ જે હરણી હોય છે ને, ગર્ભસ્થ હરણી હોય છે, અને ખૂબ ફાસ્ટ દોડતી હોય છે, કારણ કે એની પાછળ એક સિંહ પડ્યો હોય છે. જંગલી જાનવર સિંહ હોય ને, તો એ એને ખાઈ જશે એવી બીકથી એ હરણી હોય છે, એ દોડે છે, ખૂબ જ ફાસ્ટ દોડે છે. તો વચ્ચે નદી આવે છે, તો એ નદીને પાર કરવા જાય છે ને, તો નદીને પાર કરવા જતા એ હરણી નદીમાં પડી જાય છે, અને એનું બચ્ચાનો જન્મ થઈ જાય છે. એટલે નાનું હરણનું બચ્ચું જન્મ લે છે, અને પેલી જે હરણી હોય છે એની માતા એ મરી જાય છે. તો જે નાનું બચ્ચું હોય છે ને એ પાણીમાં, નદીમાં એટલે આમ શું કહેવાય, વહેતું જાય છે ને. તો ભરત રાજા જોઈ જાય છે, તો એમને થાય છે કે એમને દયા આવે છે, અને પછી એને બચાવવા જાય છે. એટલે હરણના બચ્ચાને એ બચાવી લે છે. પછી શું થાય છે કે ભરત રાજા જે તપશ્ચર્યાના જે તપ કરતા હોય છે ને, એમાંથી એમનું ધ્યાન હટી જાય છે,
અને હરણના જે બચ્ચું હોય છે ને એમાં આસક્ત થઈ જાય છે. એટલે હરણના બચ્ચાની સાર સંભાળ લેવાનું, એને ખવડાવવાનું, એને સાચવવાનું, એને રાખવાનું, એવું બધું કામ ચાલુ કરી દે છે. એટલે તપ કરવાનું પછી સાઈડમાં ભૂલી જાય છે. તો આવી રીતે જયારે એ કરતા હોય છે ને, આવું જો આમાં બતાવ્યું છે નેક્સ્ટ સ્લાઇડમાં, કે ભરત રાજા હોય છે તપ અને જે સાધના કરવા માટે જે જંગલમાં આવ્યા હતા પોતાના પરિવારને, ફેમિલીને છોડીને, તો એને બદલે શું કરવા માંડે છે, તો હરણનું જે બચ્ચું ધીમે ધીમે મોટું થાય છે તો એની સાર સંભાળ કરે છે, એને બહુ પ્રેમ કરે છે હરણના બચ્ચાને. આવી રીતે પછી શું થાય છે કે એ હરણનું બચ્ચું જે હોય છે ને એ ધીમે ધીમે મોટું થાય છે, અને મોટું થાય ને પછી શું થાય છે, એ ભરત રાજાને છોડીને જતું રહે છે. તો ભરત રાજાને જયારે એ હરણ છોડીને જતું રહે છે ત્યારે ભરત રાજાને બહુ દુઃખ થાય છે, અને એ શોધવા નીકળી પડે છે જંગલમાં કે ક્યાં ગયું એ હરણનું બચ્ચું, ક્યાં ગયું, હરણ હરણ કરે છે. તો એ જયારે શોધવા નીકળતા હોય છે ને તો ઊંચા ઊંચા પહાડ પર પહોંચી જાય છે, અને હરણને બૂમ પાડતા હોય છે. તો એ જે પહાડો છે એના પરથી એ ભરત રાજા નીચે પડી જાય છે પહાડ ઉપરથી, અને એમનું મૃત્યુ થઈ જાય છે. તો એ ભરત રાજાનું મૃત્યુ થઈ જાય છે ત્યારે એ પછી નેક્સ્ટ જન્મમાં શું બને છે, તો એ ફરી પાછા હરણ બને છે. એટલે જે ભરત રાજા હતા એ મૃત્યુ સમયે કોને યાદ કર્યું, કે જ્યારે પહાડ ઉપરથી નીચે પડતા હતા, અંત સમય હતો ને એમનો, અંત સમય કહેવાય. એમને ખુદને નહોતી ખબર કે હું પહાડ ઉપરથી નીચે પડી જઈશ અને મારું મૃત્યુ થશે. પણ એ જ્યારે ભરત રાજા પહાડ ઉપરથી પડી જાય છે નીચે અને એમનું મૃત્યુ થાય છે, તો નેક્સ્ટ જન્મ એમને તરત હરણનો મળે છે. એટલે મનુષ્યમાંથી શું બન્યું, એમને નેક્સ્ટ જન્મ કયો મળ્યો, હરણનો મળ્યો. એટલે પ્રાણી બની ગયા. તો ભગવાન એવું કહે છે કે અંત સમયે મનુષ્ય જે ભાવ રાખશે, જેને યાદ કરશે, એ જન્મ એને મળશે. જેમ કે આમાં ભરત રાજાએ છેલ્લે હરણ હરણ એમ કરીને બૂમો પાડતા હતા અને હરણને શોધતા હતા, હરણના બચ્ચાને. તો એમના મગજમાં હરણના જ વિચારો હતા. તો એમનું મૃત્યુ થયું પહાડી ઉપરથી પડીને, તો એ પાછા શું બની ગયા, એમને નેક્સ્ટ જન્મ કયો મળ્યો, તો હરણનો મળ્યો. તો હરણનો જન્મ મળ્યો પછી એમને યાદ આવી જાય છે કે ઓ, ગયા જન્મમાં મેં આવી રીતે હરણના બચ્ચાને બહુ સાર સંભાળ કરી હતી, બહુ પ્રેમ કરતો હતો, અને છેલ્લે મેં હરણને જ યાદ કર્યું એટલે મને આ હરણનો જન્મ મળ્યો છે. તો એ પછી જે જંગલમાં હરણ જે રહેતું હોય છે ને ત્યાં આગ લાગે છે, અને ભરત રાજા જે હરણ બની ગયા હોય છે એ હરણ પણ મૃત્યુ પામે છે. એટલે બીજો જન્મ પણ ફિનિશ થઈ ગયો ભરત રાજાનો, અને ફરી પાછો ત્રીજો જન્મ શેનો મળ્યો, મનુષ્યનો મળ્યો. અને એ મૂંગા રહેતા હતા, કારણ કે એમને આગળના બંને જન્મ યાદ હતા કે પહેલા જન્મમાં હું ભરત રાજા હતો, પછી મેં હરણને બહુ યાદ કર્યું, તો બીજા જન્મમાં મને હરણનો જન્મ પ્રાપ્ત થયો. હવે તો મારે મારો જન્મ નથી જ બગાડવો, હવે તો હું ફક્ત ભગવાનને જ યાદ કરીશ અને ભગવાનનું જ નામ લઈશ, બસ. એટલે પછી ત્રીજા જન્મ જ્યારે માણસનો મળે છે ને ત્યારે શું કરે છે, એ મૂંગા રહે છે, બોલતા જ નથી, કોઈ જોડે નહીં. એટલે એમનું નામ જડ ભરત પડ્યું હતું. ત્રીજો જે જન્મ પ્રાપ્ત થયો ને મનુષ્યનો, એમાં એમનું નામ જડ ભરત હતું. બધા એને જડ જેવો કે આ તો જડ જેવો છે, કઈ બોલતો જ નથી ને, જડ જેવો છે, એટલે એમનું નામ જડ ભરત પડ્યું. તો એ જડ ભરત છે, કોઈ જોડે બોલે નહીં, કોઈ જોડે બોલે નહીં. પછી છે ને ઘણા લોકો ત્યાં જ્યારે રાજાની પાલકી એક નીકળવાની હતી ને, તો બધા કે આ પાલકી ઉચકાવવામાં કોણ મદદ કરશે, તો પછી બધા કે આજો પેલો જડ ભરત છે ને એ હાવ નકામો જ છે, કઈ કામ જ નથી કરતો, એને બોલાવી લો, એ પાલકી ઉંચકશે. તો એને પાલકી ઉંચકવા માટે બોલાવે છે. તો એ જડ ભરત છે, ભરત જે રાજા હોય છે ને, એ જડ ભરત એ પાલકી ઉચકે છે. તો પાલકી ઉચકે છે ને તો એમના પગમાં કીડી કે મકોડા આવે ને તો શું કરે ખબર છે, એ જડ ભરત આમ કૂદકા મારે. એ કીડી ઉપર પગ ના પડવો જોઈએ, કારણ કે એ ભક્ત હતા ભગવાનના, અને એવું વિચારતા હતા કે આ જન્મ તો મારે પૂરી લાઈફ, આખી લાઈફ મારે ભગવાનની ભક્તિ જ કરવી છે, બસ. અને કોઈ સાથે કઈ જ બોલવું નથી, કોઈ વાત નથી કરવી. પણ એ જયારે પગ ચાલતા હતા ને તો એમના પગમાં જે કીડી મકોડા આવે ને તો કૂદી જાય, કૂદકા મારે કે એની ઉપર પગ પડશે તો એ મરી જશે, તો એટલે ન મરી જાય એના માટે એ કૂદકા મારતા હતા. તો જે પેલા જે રાજાની પાલકી હતી ને, રાજા રાહુગણ હતા, એમની પાલકી હતી તો એ રાજા ગુસ્સે થાય છે, આ કોણ છે મારી પાલકી ઉચકે છે, કે જે આ કૂદકા મારે છે, મારી પાલકીને હલાવે છે. તો બધા કહે છે કે આ જડ ભરત છે. પછી એ જડ ભરત હોય છે ને એને બહુ જ આગ્રહ કરે છે કે તું કંઈક બોલ, આવું કેમ કરે છે. ત્યારે પછી જે જડ ભરત હોય છે એ મોઢામાંથી બોલે છે અને પછી કહે છે કે હું તો ભક્ત છું, અને ભગવાનનું જે કૃષ્ણનું જ્ઞાન હોય છે એ પેલા રાહુગણ રાજાને આપે છે. એટલે પેલા જે રાજા હોય છે બહુ ખુશ થઈ જાય છે, અને પછી એની પાસે શિષ્ય બને છે અને એને જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો આવી રીતે આ ઉદાહરણ દ્વારા આપણને ખ્યાલ આવે છે કે અંત સમયે, છેલ્લા સમયે આપણા મગજમાં જેવા વિચારો હશે, જેના વિશે હશે, એ જ આપણને જન્મ પ્રાપ્ત થશે. જો તમને કોઈને
કોઈને એમ થાય કે મને તો સ્વિમિંગ કરવું બહુ ગમે હે ને, પાણીમાં સ્વિમિંગ મારું એકદમ ફેવરિટ છે, મને સ્વિમિંગ એટલું બધું ગમે, તો પછી છેલ્લા સમય જો તમને મૃત્યુ સમય સ્વિમિંગનો જ વિચાર આવે ને, તો પછી નેક્સ્ટ જન્મ શું મળે ખબર છે? ડોલ્ફિન, ફિશનો જન્મ મળે. એટલે ભગવાન કે તને બહુ ગમે છે ને તરવું, સ્વિમિંગ કરવું બહુ ગમે છે ને, તને ફિશ જ બનાવી દઉં, એટલે આખી જિંદગી તું પાણીમાં તૈરા જ કર, તૈરા જ કર. એટલે આવું. એટલે છેલ્લા સમય આપણે કોને યાદ કરવા જોઈએ? તો ભગવાનને યાદ કરવા જોઈએ, હે ને? તો નેક્સ્ટ છે તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મય્યાર્પિત મનો બુદ્ધિર્મેવ શેષ્યસ્ય સંશયઃ. એટલે કે તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું, અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે ભગવાન કૃષ્ણ છે અર્જુનને કહે છે કે તું મારામાં પોતાનું ચિત્ત, પોતાનું મન છે શેમાં પરો? મારામાં પરો, હે ને? અને જે કરવાનું છે કર્તવ્ય, એ નિર્ધારિત કર્તવ્ય કર. અર્જુનનું કર્તવ્ય શું છે? ક્ષત્રિય છે ને, તો એનું કર્તવ્ય છે કે યુદ્ધ કરવાનું, તો તું યુદ્ધ કર અને કાર્યોને મને સમર્પણ કરી દે. તારા કાર્યો મને સમર્પણ કરી દે, અને મન અને બુદ્ધિને પણ શેમાં સ્થિર કરવાની? મારામાં સ્થિર કરવાની. ઓકે, તો આ નેક્સ્ટ સ્લાઇડ છે. આ સ્લાઇડમાં શું દેખાય છે? એક ઘટના છે આ સ્લાઇડમાં બતાવી છે. કોઈને યાદ છે? કોઈને ખબર છે? આ શેની ઘટના છે? હરે કૃષ્ણ. બધા સુઈ નથી ગયા ને? ના ટીચર. ઓકે દેવક્ષી માતાજી બોલો. સ્લાઇડમાં શું દેખાય છે? ઓકે પ્રત્યુષ પ્રભુજી, તમારો હેન્ડ રેઝ છે, બોલો. માતાજી સ્લાઇડ દેખાતી જ નથી. બધાને દેખાય છે મારી સ્લાઇડ? હા. જો નેક્સ્ટ સ્લાઇડ તમે શેર કરી? હા, મેં સ્લાઇડ શેર કરી. તો મારામાં નથી આવતી. રિફ્રેશ કરો, કદાચ તમારા ત્યાં નેટવર્ક એમાં નથી દેખાતી માતાજી. ઓકે, બધાને નથી દેખાતી? મેમ દેખાય છે માતાજી. ઓકે, રીદા માતાજીને દેખાય છે, શ્રેયલ માતાજીને દેખાય છે, પ્રત્યુષ પ્રભુજીને દેખાય છે. ઓકે, મને દેખાય છે. દેખાય છે ને? હા, જો આરવી માતાજીને પણ દેખાય છે. નથી દેખાતું? નવી સ્લાઇડ શેર કરી કે આ 8.7 વાળા શ્લોકની સ્લાઇડની? હા, બસ 8.7 જે છે એ જ છે સ્લાઇડ બેટા, પણ એ તો દેખાય છે ને 8.7 વાળી? હા, એ દેખાય. હા, બસ તો એ જ છે સ્લાઇડ, એ જ મેં શેર કરીને એમાં હમણાં શ્લોક બોલી. અને હવે રાઈટ સાઈડમાં જે પિક્ચર દેખાય છે શેનું છે પિક્ચર? માતાજી એક કૃષ્ણ ભગવાન છે, બાકી બધા બાળ દેવો છે ને એ બધા ડાન્સ કરે છે. ઓકે, ઠીક છે. બીજા કોઈને કાંઈ કેવું છે? શ્રુતિ માતાજી, સ્લાઇડમાં એવું દેખાય છે કે કૃષ્ણ ભગવાન છે અને એક કોઈ બેઠું છે અને એમના બીજા જે બાળ ગોપાળ હોય છે એ એમની સાથે નૃત્ય કરે છે. ઓકે, ઠીક છે. ઓકે, મનસ્વી માતાજી, તમારો પણ હેન્ડ રેઝ છે. મનસ્વી માતાજી, મેમ આ સ્લાઇડમાં દેખાય છે કે વચ્ચે કૃષ્ણ ભગવાન છે ને છે અને બાકી બધે છે ને નાના નાના બાળકો છે અને એક છે ને નીચે બેઠા છે. ઓકે, તમારો બધાનું જે વર્ણન છે એકદમ સાચું છે, પણ થોડો ચેન્જીસ છે. એટલે એકચ્યુઅલી ભગવાન આમાં શું કહે છે કે તમારે થ્રુ આઉટ આખી લાઈફ કોને યાદ કરવાનું? તો તમે જે આખી લાઈફ જે યાદ કરશો ને એ જ અંત સમયે તમને યાદ આવશે, હે ને? તો આખી જિંદગી આપણે ભગવાનની ભક્તિ કરીશું તો અંત સમયે આપણને ભગવાન તો યાદ આવશે જ, હે ને? અને ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે, ભગવાન એવું કહે છે કે કાંઈ છોડવાનું નથી, કંઈ જ છોડવાનું નથી. જે ઘર સંસાર પરિવાર, કારણ કે એ તો શક્ય જ નથી ને આપણા કળિયુગના મનુષ્યો માટે. આપણે કાંઈ નથી છોડવાનું, પરિવારમાં જ રહેવાનું છે, બધા પરિવાર સાથે જ રહેવાનું છે અને પરિવારમાં રહી
અને ભક્તિ કરવાની છે. જે લોકો જોબ કરતા હોય અને જોબ કરવાની, બિઝનેસ કરતા હોય બિઝનેસ કરે, તમે લોકો સ્ટડી કરો છો તો તમારે ભણવાનું છે. તો આ બધું કામ કરતા કરતા સાથે સાથે આપણે ભગવાન કૃષ્ણને આપણી લાઈફમાં એડ કરવાના છે. તો આ ફોટામાં જે છે ને એ કોણ છે ખબર છે? એ પ્રહલાદ મહારાજ છે. તમને પ્રહલાદ મહારાજની સ્ટોરી ખ્યાલ છે? પ્રહલાદ મહારાજ કોણ હતા? કોઈને યાદ છે પ્રહલાદ મહારાજની સ્ટોરી? પ્રત્યુષ પ્રભુજી, તમારા હેન્ડ રેસ છે. પ્રત્યુષ પ્રભુજી, મને આમાં દેખાય છે કે એક વચ્ચે વાળો છે ને હાથ ઉપર કરીને હરે કૃષ્ણ કરે છે અને બીજા બધા ઉભા રહીને એ લોકોને કોપી કરે છે અને એક બેઠો છે. ઓકે, ઠીક છે પ્રત્યુષ પ્રભુજી, ખૂબ સરસ. ઓકે, અત્રેય પ્રભુજી બોલી જાઓ તમે, તમારો હેન્ડ રેસ છે. પ્રહલાદ મહારાજ છે અને બધા મિત્રો સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરે છે. હરી બોલ, ખૂબ સરસ. એક્ઝેક્ટલી અત્રેય પ્રભુજી, ખૂબ સરસ. એટલે આમાં પ્રહલાદ મહારાજ છે જે વચ્ચે જે હાથ ઊંચા કરીને જે છે ને, જે તમને બધાને કૃષ્ણ લાગતા હતા ને, એ કૃષ્ણ ભગવાન નથી પણ એ પ્રહલાદ મહારાજ છે. અને પ્રહલાદ મહારાજ છે ને એ દૈત્ય ગુરુકુળમાં જ્યારે ભણતા હતા ને, ત્યારે એમની સાથે જે બીજા આજુબાજુ જે બધા બાળકો છે ને એ કોણ હતા ખબર છે? એ રાક્ષસોના છોકરાઓ હતા. હે ને? કારણ કે રાક્ષસ કુળનું જે કહેવાય કે ગુરુકુળ હતું અને એમાં પ્રહલાદ મહારાજ પણ રાક્ષસ કુળના હતા. તો એ ત્યાં બધા ભણતા હતા. તો એ ગુરુકુળમાં ભણતા ભણતા જ્યારે વચ્ચે બ્રેક પડે ને, જેમ તમારે પણ સ્ટડી કરતા હો તો લંચ બ્રેક, શોર્ટ બ્રેક હોય ને, તો એવી રીતે જ્યારે ભણાવવાનું બ્રેક પડે, જ્યારે ખાવા પીવાની કે જ્યારે નાસ્તો કરતા હોય ત્યારે શું કરે પ્રહલાદ મહારાજ? શું કરે? તો આ બધા રાક્ષસોના છોકરાઓ છે ને એ બધાને લઈ જઈ અને પછી શું કરે? તો ભગવાનનું કીર્તન કરે. હે ને? અને જે રાક્ષસ કુળ છે એમાં કેવી શું શીખવાડવામાં આવતું હતું ખબર છે? એ રાક્ષસ કુળની જે કહેવાય ને કે ગુરુકુળ હોય એમાં બધાને એવું શીખવાડવામાં આવે, નાના નાના છોકરાઓને, કે બ્રાહ્મણોને કેવી રીતે હેરાન કરવાના, પછી બધી રાક્ષસી વિદ્યાઓ ચાલે, ખરાબ ખરાબ કર્મો કેવી રીતે કરવાના. હે ને? કારણ કે રાક્ષસો તો કેવું હોય, બધું ખરાબ જ કામ કરતા હોય ને. તો પણ પ્રહલાદ મહારાજ તો તમને ખબર છે બહુ નાનપણથી, બચપનથી ભગવાનના ભક્ત હતા. અને એ તો નારદજીએ જ્યારે એમના મમ્મીના ગર્ભમાં હતા ત્યારે નારદજીએ એમને શીખવાડ્યું હતું કે કયો શ્લોક બોલવાનો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો એ આવું કીર્તન કરતા હતા અને રાક્ષસોના છોકરાઓને પણ એવું શીખવાડતા હતા કે બધા એમની સાથે સાથે બોલે ઓમ નમો ભગવતે વાસુદેવાય, અને આવી રીતે ડાન્સ કરતા જાય. દેખાયું છે ને સ્લાઇડમાં? એવી રીતે ડાન્સ કરતા જાય અને ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલતા જાય. તો આ રીતે પ્રહલાદ મહારાજ જે છે એ ભગવાનના ભક્ત હતા અને એ બીજા રાક્ષસોના છોકરાઓને પણ ભક્તિ શીખવાડતા હતા. ઓકે, તો આપણે આપણી ભક્તિ સેવાઓ ક્યારે શરૂ કરવી જોઈએ? ચલો હેન્ડ રેસ કરો. આપણે ભગવાનની ભક્તિ ક્યારે કરવી જોઈએ? તમને શું લાગે છે? યસ, કોણે હેન્ડ રેસ કર્યો છે? ઓકે, દેવાક્ષી માતાજી તમારો છે હેન્ડ રેસ, બોલો. આખી લાઈફ કરવી જોઈએ, જ્યારે મૃત્યુ થાય ત્યારે બી ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને સવારે ઉઠીને બી આખો દિવસ, આખી લાઈફ ભગવાનની ભક્તિ કરવી જોઈએ. હરી બોલ, ખૂબ સરસ. શ્રુતિ માતાજી? આપણે નાનપણથી ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને આપણી જ્યાં સુધી લાઈફ હોય ત્યાં સુધી અને મૃત્યુ વખતે પણ આપણે કૃષ્ણ ભગવાનને યાદ કરવા જોઈએ. હરી બોલ, ખૂબ સરસ. બંને જણનો જવાબ એકદમ સાચો છે. આપણે આપણી ભક્તિની સેવાઓ ક્યારે શરૂ કરવી જોઈએ? તો તમે તો ઓલરેડી કરી જ દીધી છે. હે ને? કેટલા નાના નાના છો? 5, 6, 7, 8, 9, 10 વર્ષના છો અને તમે ભગવાનની ભક્તિ ઓલરેડી શરૂ કરી દીધી છે આ ક્લાસ એટેન્ડ કરીને જ. કારણ કે ભક્તિમાં લખ્યું છે ને સૌથી પહેલું છે કયું મેઇન પોઈન્ટ છે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ? સાંભળવું. તમે અત્યારે બધા ભગવદ્ ગીતાના ક્લાસ સાંભળો છો એટલે તમારી ભક્તિ ઓલરેડી શરૂ થઈ ગઈ છે. કરેક્ટ? તો આપણે આપણી ભક્તિની સેવાઓ છે બચપનથી, બાળપણથી અને જ્યારથી ખબર પડે ત્યારથી શરૂ કરી દેવી જોઈએ. જેમ કે હું તમને પૂછું કે તમારી એક્ઝામ તમને ટીચર કે ડિસેમ્બરમાં છે, બરાબર? તો ડિસેમ્બરમાં એક્ઝામ હોય
કે અમુક ડેટ ફિક્સ કરી દે કે 1 ડિસેમ્બરે છે તમારી એક્ઝામ, તો તમે આગલા દિવસે 30 નવેમ્બરે ભણવા બેસશો કે પછી તમે આગળથી ભણવાનું શરૂ કરી દેશો? તમે ક્યારથી ભણવાનું ચાલુ કરી દો? વહેલું ચાલુ કરી દો. આગળથી માતાજી. હા, આગળથી 10, 15 દિવસ, 20 દિવસ, 20 days, 15 days બિફોર સ્ટાર્ટ કરી દો ને તમે ભણવાનું. એવું થોડું હોય કે આવતીકાલે એક્ઝામ હોય અને આજે રાત્રે જ તમે વાંચવા બેસો, એવું થાય કોઈ દિવસ? તો કમ્પ્લીટ પણ ના થાય કોર્સ, અને બધું આવડે ના પણ આવડે, હે ને? તો જો તમે એક્ઝામના આગલા દિવસે જો વાંચવાનું શરૂ કરો તો શું થાય કે તમને માંડ તમે પાસ થાવ. પાસ પણ માંડ થવાય. ટોપ તો ફૂલ આઉટ ઓફ આઉટ માર્ક્સ તો આવે જ નહીં, શક્ય નથી, પણ માંડ તમે પાસ થઈ શકો. તો કોઈ પણ એક્ઝામ હોય તો તમે આગલા દિવસે જ વાંચીને એક્ઝામ પાસ ના કરી શકો. એના માટે શું કરવું પડે? તો તમારે પહેલેથી સ્ટડી શરૂ કરવું પડે. 15-20 days બિફોર તમને જેવું ટાઈમ ટેબલ ટીચર આપે, જેવા તમને ઇન્ફોર્મ કરે ટીચર કે આ ડેટમાં તમારી એક્ઝામ છે, કે તમે તરત જ એ દિવસથી સ્ટાર્ટ કરી દો ને વાંચવાની પ્રિપરેશન. તો એ રીતે આપણે ભગવાનની ભક્તિ ક્યારે કરવાની એવું વિચારે ઘણા બધા કે 50, 60, 70 અથવા 80 યર્સ થશે ને પછી હું ભક્તિ કરીશ. હવે જો આપણને તો ખ્યાલ નથી કે આપણે એટલા યર્સ આપણે જીવીશું કે નહીં. ઠીક છે, ધારો કે જીવ્યા આપણે 70 કે 80 યર્સ સુધી, તો ત્યારે શું થાય? આપણી શરીરની હાલત કેવી હોય કોને ખબર? આપણા મોઢામાં દાંત ના હોય, આપણે હાથ પગ ચાલી ના શકતા હોય, આપણું કહેવાય ને કે શરીર એકદમ નબળું થઈ ગયું હોય, અને આપણે પલંગ કે પથારીમાં પડ્યા હોઈએ ત્યારે ભગવાનની ભક્તિ કરી શકીએ? ભગવાનની આરતી, સેવા, પૂજા આ બધું કરી શકીએ બેસીને? નહીં ને? તો આપણે ભગવાનની ભક્તિ ક્યારે કરવી જોઈએ? રેગ્યુલર, જ્યારથી ખબર પડી ત્યારથી જ, અને બચપનથી, બાળપણથી જ આપણે ભગવાનની ભક્તિની શરૂઆત કરી દેવી જોઈએ, જેમ કે તમે લોકોએ બધાએ શરૂ કરી દીધી છે, હે ને? જો આમાં લખ્યું છે બાળપણમાં જ, બચપનથી જ, જ્યારથી અત્યારે તમને સમજણ પડી કે ભગવદ્ ગીતા એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એમાં શું છે મારે જાણવું છે, એટલે તમે અત્યારથી ભક્તિ શરૂ કરી દીધી. કરેક્ટ? હવે જો આ સ્લાઇડ આપણે પહેલા ફર્સ્ટ ડે જ્યારે પહેલો અધ્યાય આપણે ચાલુ કર્યો હતો ને, ફર્સ્ટ ડે આપણે આ સ્લાઇડ જોઈ હતી. કોને યાદ છે? આ કોણ છે? શેનું છે ફોટો? કોનો હેન્ડ રેસ છે? શ્રુતિ માતાજીનો ફર્સ્ટ હેન્ડ રેસ થઈ ગયો. બોલો માતાજી. આમાં છે ને બાજુમાં જે છે ને એ કૃષ્ણ ભગવાન છે. આ જે બાજુમાં જે છે ને એ કૃષ્ણ ભગવાન, આ જે ધોતી પહેરી છે ને હાથમાં કશું છે ને એ કૃષ્ણ ભગવાન છે. અને આ ફોટામાં કશાકનું મંદિર પણ દેખાય છે અને બધા આવીને મંદિરને દર્શન કરે છે. ઓકે ઓકે, રીધા માતાજી તમારે કઈ કેવું છે આમાં? અહીંયા જે ધોતી પહેરીને છે એ નામ ભૂલી ગઈ, મને યાદ હતું તો. ઓકે, અહીંયા કૃષ્ણ ભગવાનનું મંદિર છે. યસ ત્યાં નાના નાના છોકરાઓ છે જે મંદિરને છે ને આમ લઈ જાય છે કઈ જ. યસ યસ, અને કરેક્ટ. અહીંયા થોડાક નાના નાના બાળકો પાસે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જેને વગાડીને એ લોકો મંત્ર બોલે છે ને એવું બધું કરે છે. યસ, સાચી વાત છે. એટલે આમાં છે ને શ્રીલા પ્રભુપાદનો ફોટો છે. આપણે ફર્સ્ટ ડે જ્યારે સ્લાઇડ જ્યારે મેં બતાવ્યું હતું ને, અધ્યાય 1 શરૂ કર્યો એ પહેલા, તો શ્રીલા પ્રભુપાદ જ્યારે નાના હતા ને, કોણ હશે શ્રીલા પ્રભુપાદ? ઇસ્કોનના ફાઉન્ડર, સંસ્થાપક, હે ને, આચાર્ય, એ શ્રીલા પ્રભુપાદ. તો શ્રીલા પ્રભુપાદ જ્યારે બહુ નાના 5 વર્ષના હતા ને બાળક, એ ધોતીવાળો જે ફોટો છે કોણ છે? એ શ્રીલા પ્રભુપાદજી છે. અને નાના બાળક હતા ત્યારે એમણે એમના મમ્મી પપ્પાને કીધું હતું કે મારે તો આપણે રથયાત્રા કાઢવી છે, ભગવાનની રથયાત્રા કાઢવી છે શેરીમાં. તો એમના મમ્મી પપ્પાએ લાકડાનો રથ બનાવી દીધો હતો અને એમાં એમણે કૃષ્ણ ભગવાનને મૂક્યા હતા. અને આવી રીતે એમણે રથયાત્રા કાઢી હતી. અને પછી એમના ફ્રેન્ડ્સ ને નાના નાના બાળકો છે બધાને ભેગા કરી અને શેનો જાપ કરતા હતા? કીર્તન કરતા હતા. ઓલું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આવી રીતે જપ અને કીર્તન કરતા હતા. તો આ શ્રીલા પ્રભુપાદ છે. એટલે શ્રીલા પ્રભુપાદજીએ પણ બાળપણથી જ ભક્તિ શરૂ કરી દીધી હતી ભગવાનની. કરેક્ટ? અને એ આ મંત્ર બોલતા હતા. ઓકે, હવે નેક્સ્ટ જોઈશું. તો અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામિના પરમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થનુચિત
ચિંતયન એટલે કે હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારામાં સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. હવે કોઈને આ સ્ટોરી ખ્યાલ છે? આઈ થિંક જે લોકો પહેલા ક્લાસ અટેન્ડ કર્યો હશે, અત્રેય પ્રભુજી જો હોય તો. અત્રેય પ્રભુજી? હા, અત્રેય પ્રભુજી છે. અત્રેય પ્રભુજી, તમને આ સ્ટોરી યાદ છે? હરે કૃષ્ણ. આઈ થિંક એ અવાજ નહીં આવતો. હરે કૃષ્ણ. ઓકે, હું જ કહી દઉં છું, વાંધો નહીં. તો આમાં એક અજામિલ નામના બ્રાહ્મણની કથા છે, સ્ટોરી છે. ઓકે, તમે લોકો શાંતિથી સાંભળજો હો ને, પછી યાદ પણ રાખવાની આ સ્ટોરીને. તો એક અજામિલ નામનો બ્રાહ્મણ હોય છે. ઓકે, તો એને પત્ની અને બાળકો ને બધા હોય છે. તો એ શું કરે છે કે જ્યારે એ જંગલમાં જાય છે ત્યારે એક વેશ્યા હોય છે, એક લેડીઝ હોય છે કે જે બીજા પુરુષ સાથે હસી મજાક કરતી હોય છે. તો અજામિલ છે એ ઝાડ પાસેથી એના હસવાનો અવાજને સાંભળી જાય છે. તો અને એ સ્ત્રી ખૂબ જ સુંદર હોય છે. તો અજામિલને શું થાય છે કે એ સ્ત્રી ખૂબ ગમી જાય છે અને પછી એને એવું થાય છે કે મારે આ સ્ત્રી જોડે લગ્ન કરવા છે. પણ એને તો ઓલરેડી ઘરે પત્ની, એની વાઈફ, એના બાળકો ને બધા હોય છે. પણ તોય શું કરે છે કે એક લગ્ન કર્યા હોય છે ને, તો એ પણ લગ્ન એ છોડી દે છે, પત્નીને છોડી દે છે અને શું કરે છે, બીજા લગ્ન કરી દે છે. જે એને જંગલમાં જે એક બીજી સ્ત્રીને જોઈ હોય છે, જે ખૂબ સુંદર હોય છે, તો એની સાથે એ લગ્ન કરે છે. પણ તો પેલી પત્ની છે ને, એટલે જે પેલી જે ખૂબ સુંદર જે સ્ત્રી હોય છે, એ કહે છે કે તું મારી સાથે લગ્ન શું કરવા કરે છે, તું તો બ્રાહ્મણ છે અને મારે તો રોજ કહેવાય કે 100 સોના મોરો જોઈએ, તો જ હું તારી સાથે લગ્ન કરું. તો અજામિલ કહે છે કે હા, વાંધો નહીં, હું તને રોજ 100 જેટલી એટલે કે 100 સોના મોહર એટલે કે ગોલ્ડ કોઈન કહેવાય ને, એ હું રોજ આપીશ, પણ તું મારી સાથે લગ્ન કર. અને આવી રીતે એની સાથે લગ્ન કરી લે છે અને લગ્ન કરે છે. પછી એને એ અજામિલ અને જે સુંદર સ્ત્રી હોય છે એને 10 છોકરાઓ થાય છે. અને એમાં જે 10મો છોકરો હોય છે ને, એનું નામ શું રાખ્યું હોય છે? એનું નામ નારાયણ રાખ્યું હોય છે. જે અજામિલ હોય છે ને, એણે એના 10મા પુત્રનું નામ નારાયણ રાખ્યું હોય છે અને એની એજ એ ટાઈમે 85 યર્સ હોય છે. એટલે ત્યાં સુધી એ ભોગ ભોગવતો હોય છે. તો પછી એક દિવસ શું થાય છે, એ અજામિલ બ્રાહ્મણ હોય છે, એ બીમાર પડે છે. બીમાર પડે છે ને, તો એ પથારીમાં આડો પડેલો હોય છે. તો એને કંઈક જોઈતું હોય ને, તો એના નાના છોકરો, જે સૌથી નાનો છોકરો હોય છે, જેનું નામ નારાયણ હોય છે ને, એને જ બૂમો પાડે, નારાયણ નારાયણ, મને પાણી આપ, મને આપ, મને દવા આપ. તો એ નારાયણ નારાયણ જ કરતો હોય છે. તો નારાયણ નારાયણ આવી રીતે કરતો હોય છે ને, તો ત્યારે પછી શું થાય છે, તો ત્યાં નારાયણના એટલે બીમાર હોય છે, એટલે મૃત્યુ જ પામવા આવે છે. એટલે એનું મૃત્યુ ખૂબ નજીક હોય છે અજામિલનું. તો એનો નારાયણ જે છોકરો હોય છે ને, એ સાંભળતો નથી. તો નારાયણ દૂત આવે છે. નારાયણ ભગવાન જે હોય એના દૂત, યમદૂત હોય ને, જેમ યમના દૂત હોય છે, જેમ મૃત્યુ થાય તો યમના દૂત આવે, એવી રીતે જ્યારે અજામિલ નારાયણ નારાયણ એવી બૂમો પાડે છે, ત્યારે નારાયણના દૂત ત્યાં આવી જાય છે. અને નારાયણના દૂત આવે છે, પણ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે યમના દૂત પણ ત્યાં આવે છે. તો યમના દૂત અને નારાયણના દૂત એ બંને વચ્ચે ફાઇટિંગ થાય છે. અને ફાઇટિંગ થાય છે, એમાં નારાયણના દૂત હોય છે એ જીતી જાય છે અને યમરાજ હોય એના દૂત જે હોય, સૈનિકો જે હોય, એ હારી જાય છે અને પાછા જતા રહે છે. તો યમરાજ કહે છે કે જ્યાં નારાયણનું નામ લેવાતું હોય ને, ત્યાં તમારે આપણે નહીં જવાનું. યમના દૂતોએ ત્યાં નહીં જવાનું, એટલે કે રાક્ષસોના જે સૈનિકો હોય એને ત્યાં નહીં જવાનું. ખાલી નારાયણના દૂત જ ત્યાં જઈ શકે. પછી નારાયણના જે સૈનિકો હોય છે, એ અજામિલને એક ઓર ચાન્સ આપે છે કે જાઓ, હું તમને અત્યારે નથી લેવા આવ્યા, તું હજુ થોડા વધારે વર્ષો જીવી લે. તો જ્યારે અજામિલને વધારે જ્યારે આયુષ્ય મળે છે, તો શું કરે છે, તો પછી એ સુધરી જાય છે. પછી એને રિયલાઇઝ થાય છે કે મેં મારી આખી જિંદગી કેવી બરબાદ કરી. તો પછી શું કરે છે કે એ ભગવાનની ભક્તિ શરૂ કરી દે છે. અને ભગવાનની ભક્તિ શરૂ કરી દે છે, બધો પરિવાર ને બધું છોડી દે છે અને ભગવાનની ભક્તિ શરૂ કરે છે. અને પછી જ્યારે એ ફરી મૃત્યુનો સમય નજીક આવે છે, ત્યારે નારાયણના દૂત જ અજામિલને લેવા આવે છે. અને જો એને આવા પુષ્પક વિમાન, આ સ્લાઇડમાં દેખાય છે ને, પુષ્પક વિમાન, પુષ્પવાળું વિમાન છે, એ વિમાનમાં અજામિલને લઈ જાય છે. ક્યાં?
વૈકુંઠ ગોલોક ધામમાં લઈ જાય છે. કેમ? કારણ કે એણે ભગવાનની પછી ખૂબ જ ભક્તિ કરી હોય છે. તો આ રીતે જે અધમ અને અધમમાં અધમ અથવા તો જે પાપી હોય એવો મનુષ્ય પણ જો અંત સમયે એના મૃત્યુ સમયે જો એ ભગવાનને યાદ કરે તો એને શું પ્રાપ્ત થાય? ભગવાનનું ધામ પ્રાપ્ત થાય અથવા ભગવાન પાસે જવાનો એને મોકો પ્રાપ્ત થાય. ઓકે, તો આ એક છે અજામિલની જે કીધું હતું ને મેં કે યમના દૂતો આવે છે અને નારાયણના દૂતો આવે છે, બંને વચ્ચે ફાઇટિંગ થાય છે. પછી એમાં નારાયણના દૂતો જીતી જાય છે, મેં તમને કીધું એમ સેકન્ડ સ્લાઇડમાં એ બતાવ્યું છે. અને આ રીતે પછી ભગવાનના જે સૈનિકો હોય છે અજામિલને વૈકુંઠ ધામમાં પુષ્પક વિમાનમાં બેસાડીને લઈ જાય છે. તો આ રીતે ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી જોઈએ? સાચા હૃદયથી, સાચા દિલથી, હે ને, અને આખી લાઈફ કરવી જોઈએ, તો જ આપણને વૈકુંઠ ધામમાં જવાનો ચાન્સ મળે. એટલે ભગવાન એટલા બધા દયાળુ છે કે આપણે લાઈફમાં કંઈ પણ ખોટું કામ કર્યું હોય, હે ને, તો પણ શું, આપણે જ્યારે છેલ્લે સાચા હૃદયથી જો ભગવાનને યાદ કરીએ, ભક્તિ કરીએ પ્યોર હાર્ટથી, તો આપણને ક્યાં જવા મળે? વૈકુંઠ ધામમાં જવા મળે. ઓકે, તો બીજો શ્લોક છે, કવિમ પુરાણ મનુષા સીતાર મણોરણીય સ મનુસ્મરેદ્ય સર્વસ્ય ધાતરમ ચિંત્ય રૂપ માદિત્ય વર્ણ તમ પ્રસ્તાત. એટલે કે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, પુરાતન, નિયતા, લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે તે તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પર છે. એટલે એમાં ભગવાનના બધા ગુણો બતાવ્યા છે. રાઈટ? કે ભગવાન કોણ છે? તો મનુષ્ય છે એ પરમ પુરુષનું ધ્યાન કરવું જોઈએ કે જે સર્વજ્ઞ છે. ભગવાન શ્રી કૃષ્ણ ખબર છે ને તમને? એ સર્વજ્ઞ છે, બધે જ વ્યાપ્ત છે ભગવાન. ભૌતિક શક્તિ, ભગવાનની ભૌતિક શક્તિ છે અને આધ્યાત્મિક શક્તિ, એ બંનેમાં વ્યાપ્ત છે. અને સર્વના પાલન કરતા, આપણા બધાનું પાલન પોષણ કોણ કરે છે? પૃથ્વી પર દરેકે દરેક જીવ છે એનું પાલન પોષણ કોણ કરે છે? તમને ખબર છે ને? એ ખેડૂતો હોય, ફાર્મર, એ ખેતર હોય એમાં એ અનાજ વાવે, બોવે, પાણી પાય, પણ એ જે જમીન છે એ કોણે બનાવી? જમીન કોઈ બનાવી શકે? ના બનાવે ને, કોઈ ના બનાવી શકે. એ ભગવાને જ આપણને આપેલી છે. પછી ઘઉં, તો ઘઉં છે એ કોઈ કારખાનામાં ઉત્પાદન થાય છે? નથી થતું ને. એને તો દરેક ખેડૂતોએ ખેતરમાં વાવવું પડે, પછી જે ઘઉં બને. તો અને ગાયો, જેમ કે દૂધ આપે છે, તો ગાયો છે એ મનુષ્ય બનાવી શકે? ગાયો બનાવી શકે છે? મનુષ્યની કોઈ લેબોરેટરીમાં ગાય બને? ના બને ને. ગાય તો ભગવાને ઓલરેડી પહેલેથી પૃથ્વી પર એક પ્રાણી કે જીવ તરીકે આપેલી જ હતી. તો કોઈ પણ વસ્તુ એવી નથી કે જે મનુષ્ય પેદા કરી શકે કે પોતાની કહેવાય ને ફેક્ટરી કે કારખાનામાં બનાવી શકે. બધું સર્વસ્વ આપણને જરૂરિયાત પૂરતી બધી જ વસ્તુઓ ભગવાને આપણને આપેલી છે અને એમાં આપણે ફેરફાર કે ચેન્જીસ કરીને આપણે એને બનાવીએ છીએ, વધારે એનું ઉત્પાદન કરીએ છીએ. રાઈટ? બાકી ભગવાનની શક્તિ કે મહેરબાની વગર આપણને કહેવાય ને કે કાંઈ જ ન મળે. જેમ કે ઓક્સિજન, તો આપણે ઓક્સિજન કોઈ પાસે માગવો પડે છે કે મને થોડો ઓક્સિજન આપો ને, મારે શ્વાસ લેવો છે? ભગવાનની કેટલી મહેરબાની છે, કેટલી કૃપા છે કે આપણને વગર માગે મફતમાં આપણને ઓક્સિજન પ્રાપ્ત થાય છે. આપણે આ બ્રીધ કરી શકીએ છીએ, આપણે શ્વાસ લઈએ છીએ ને એટલે આપણે લાઈવ છીએ, જીવી શકીએ છીએ. અધરવાઇઝ જો આપણને ઓક્સિજન ના મળે તો શું થાય? આપણું મૃત્યુ થઈ જાય. તો ઓક્સિજન કોણે આપ્યો છે? આટલો બધો હવામાં કેટલો બધો ઓક્સિજન છે, એટલે કે કરોડો જેટલી વસ્તી છે કે એને ઓક્સિજન પૂરતો મળે છે. તો કોની કૃપાથી? તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી. પછી આ સૂર્ય, તો સૂર્ય છે એ કોણ? કોઈ મનુષ્યએ ઉત્પન્ન કર્યો છે સૂર્ય? અથવા તો કોઈ બીજો સૂર્ય બનાવી શકે? જે અત્યારે ઉગે છે રોજ સવારમાં 6, 6:30, 7 વાગે એ સૂર્ય નીકળે છે. મનુષ્યની કોઈ તાકાત જ નથી કે બીજો સૂર્ય બનાવી શકે અને સૂર્યની સામે બીજો સૂર્ય ઉત્પન્ન કરી શકે. તો આ કૃપા પણ કોની છે કે સૂર્યનો તાપ, તડકો અને એની રેઝ, અને રોજ સવાર રાત દિવસ થાય છે, ચંદ્ર આવે છે, તો ચંદ્ર અને સૂર્ય પણ કોની કૃપાથી આવે છે? તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી. તો આપણે હંમેશા ગ્રેટિટ્યુડ કરવું જોઈએ ભગવાનને કે થેન્ક યુ ગોડ, તમે મને કેટલું બધું આપ્યું છે. શ્વાસ લેવા માટે ઓક્સિજન, પછી દિવસ અને રાત, સૂર્યપ્રકાશ જેમાંથી આપણે વિટામિન ડી લઈએ છીએ, બધા ટ્રીઝ, પ્લાન્ટ્સ બધા જે છે એ સૂર્યના લીધે જ ઉગે છે, હે ને. તો આ બધી કૃપા કોની છે? તો એ છે ભગવાનની કૃપા છે. મામુપેત્ય પુનર્જન્મ
દુઃખાલયમ શાશ્વતમ નાપ્નુવંતિ મહાત્માન સંસિદ્ધિમ પરમાગતા. એટલે કે મને પ્રાપ્ત કર્યા પછી મહાપુરુષ કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય છે. એટલે ભગવાન આમાં શું કહે છે કે મને પ્રાપ્ત કર્યા પછી, એટલે જ્યારે કે આપણે ભગવાનની ભક્તિ કરીએ હે ને, આખી લાઈફ ભગવાનની ભક્તિ કરીએ અને ભક્તિમાં ઓર આગળ ને આગળ વધતા જઈએ, સાચા હૃદયથી ભક્તિ કરીએ તો આપણા ભગવાનની ઓર નજદીક આવતા જઈએ અને ભગવાનની અનુભૂતિ પણ આપણને થાય. અને એવા મહાપુરુષ કે જેઓ ભક્તિ યોગી છે, કે જે ભક્તિ યોગી બની ગયા છે, તો તેઓ આ દુઃખમય અને ક્ષણભંગુર, તમને ખબર છે કે આ ક્ષણભંગુર જગત છે. ભૌતિક જગત કેવું છે કે જેમાં જેની ઉત્પત્તિ છે એનો વિનાશ અવશ્ય છે, હે ને, જેનું પણ જન્મ છે એનો મૃત્યુ નિશ્ચિત છે, અને કોઈ પણ વસ્તુ જે છે એ શાશ્વત નથી, ચિરસ્થાયી નથી, ક્ષણભંગુર છે. થોડા ક્ષણ માટે રહેશે પછી બધું નાશ પામી જવાનું છે. તો આ જે દુઃખમય અને જે ક્ષણભંગુર જગત છે એમાં આવા યોગીઓ જે છે, મહાપુરુષો કે જે ભગવાનની ભક્તિ કરે છે, એ કદી પાછા આવતા નથી. તો ક્યાં જાય છે? એ મારા પરમધામમાં આવે છે. ભગવાન એવું કહે છે. તો હવે આપણે કહીએ કે ભગવાન કોણ છે. ચલો, આ તો આપણે ગઈકાલે પણ ક્વેશ્ચન મેં પૂછ્યો હતો કે ભગવાન કોણ છે. યસ શ્રેયલ માતાજી, તમારો હેન્ડ રેસ છે. જેનામાં સુંદરતા હોય, જ્ઞાન હોય, ત્યાગ હોય અને તાકાત હોય એને ભગવાન કહેવાય. હરી બોલ, ખૂબ સરસ. ષડ ઐશ્વર્ય, હે ને શ્રેયલ માતાજી? ષડ ઐશ્વર્ય એટલે કે 6 ઐશ્વર્યો જેનામાં હોય, ત્યાગ, શક્તિ, જ્ઞાન, સુંદરતા, સમૃદ્ધિ, તાકાત, આ બધા જ જે ગુણો છે એ જે ધરાવે છે એને ભગવાન કહેવાય. એક્ઝેક્ટલી. ઓકે, બીજા કોને એડ કરવું છે આમાં? રીધા માતાજી, તમારે કઈ એડ કરવું છે? કોને કહેવાય ભગવાન? ભગવાન એને જ કહેવાય જેના પાસે 6 ગુણો હોય. અને અમે ફર્સ્ટ લેસનમાં 3 પિક્ચર્સ દેખાતા. પાછું કહું છું, બ્રહ્મા, પરમાત્મા અને કૃષ્ણ. અને કૃષ્ણ એક ભગવાન છે. હરી બોલ, ખૂબ સરસ રીધા માતાજી. એક્ઝેક્ટલી. યસ શ્રુતિ માતાજી? ભગવાન એને કહેવાય કે જેની અંદર 6 ગુણ હોય: સુંદરતા, શ્રીમંત, પ્રખ્યાત, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. હરી બોલ, ખૂબ સરસ શ્રુતિ માતાજી. અને આ બધા જ ગુણો કોનામાં છે? ભગવાન શ્રી કૃષ્ણમાં છે, હે ને? તો ભગવાન કોણ છે? ભગવાન તો શ્રી કૃષ્ણ જ છે. પછી તે એક વ્યક્તિ છે, હા કે ના? યસ ઓર નો? તે એક વ્યક્તિ છે? ચલો, કોણ બોલશે? શ્રેયલ માતાજી, એ વ્યક્તિ છે ને? ભગવાન શ્રી કૃષ્ણ છે, એ વ્યક્તિ છે? યસ, હા, ભગવાન શ્રી કૃષ્ણ એક વ્યક્તિ છે. કેમ વ્યક્તિ છે? કારણ કે એ નિરાકાર નથી, બ્રહ્મ નથી, હે ને? આપણે પહેલા જોયું હતું બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એમાં જે બ્રહ્મ પ્રકાશ દેખાય છે, ભગવાન એ પ્રકાશ નથી. તો શું છે? એ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, દ્વિભુજ, એટલે કે જેમના 2 હાથ 2 પગ એવું છે, વ્યક્તિ જેવું સ્વરૂપ છે ભગવાનનું. તો ભગવાન છે એ એક વ્યક્તિ છે. અને તેમનું સ્વરૂપ કેવું છે? શું છે તેમનું સ્વરૂપ? શું છે? યસ શ્રેયલ માતાજી? મારે એક વસ્તુ કહેવી છે. હા, બોલો. આપણે ભગવાનને થેન્ક્સ કહેવું જોઈએ, કારણ કે આપણે આટલું બધું આપ્યું છે. કોઈ દિવસ આપણે કમ્પેરિઝન ના કરવી જોઈએ. હરી બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ માતાજી. કારણ કે ભગવાનને થેન્ક યુ તો એવરીડે બોલવું જોઈએ. રોજ સવારે ઉઠીએ ને તો એમ કહેવાનું, થેન્ક યુ ગોડ, તમે મને આજનો બીજો દિવસ સરસ બતાવ્યો અને હવે હું ખૂબ સરસ કામ કરીશ બધા, અને તમારી ભક્તિથી શરૂઆત કરીશ બધા કામની. તો જો ભગવાન કોણ છે? તો આમાં આપ્યું છે આન્સર, કૃષ્ણ ભગવાન છે. ઓકે, તે એક વ્યક્તિ છે, એટલે કે તે એક વ્યક્તિ પણ છે. પછી તેમનું સ્વરૂપ કેવું છે? તો તેમનું સ્વરૂપ છે, તેમની પાસે શ્યામ સુંદર સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? શ્યામ સુંદર. અને આપણે તે સ્વરૂપ પર મનન કરવું જોઈએ. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણને જ હૃદયમાં કે મનથી જ્યારે પણ આપણે પ્રે કરીએ તો આપણે જે આ ફોટો બતાવ્યો છે ને, ફોટો દેખાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સ્લાઇડમાં,
તો આપણે એ સ્લાઇડનો જે ફોટો છે ને, આ જ ફોટો કે આ જ ભગવાનને આપણે યાદ કરી અને આંખો બંધ કરીને પણ જ્યારે પ્રે કરતા હોઈએ તો આ યાદ આવવા જોઈએ કે હા, ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમના હાથમાં મુરલી છે, તેમના માથામાં મોરપંખ પીછું છે અને ખૂબ જ સુંદર દેખાય છે ભગવાન શ્રી કૃષ્ણ. તો આ રીતે ભગવાન કૃષ્ણ છે તે એક વ્યક્તિ છે અને તે શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. કરેક્ટ. હવે જોઈએ 8.20. આ સિવાય એક અન્ય વ્યક્તિ અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. કે જ્યારે આ જગતમાંનું બધું નષ્ટ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. એટલે ભગવાન આ શ્લોકમાં એવું કહે છે કે જ્યારે પ્રલય થાય ને, બ્રહ્માજીનો દિવસ પૂરો થાય ત્યારે શું થાય? પ્રલય થાય, બધું નાશ પામે. પ્રલય થાય ને એટલે આખી પૃથ્વી, બધા બ્રહ્માંડ બધું જ નાશ થઈ જાય અને ભગવાનમાં વિલીન થઈ જાય. તો એવા સમયે પણ એક જગ્યા એવી છે કે જે ક્યારેય નષ્ટ નથી થતી, ક્યારેય કહેવાય એનો નાશ નથી થતો. તો એ વસ્તુ કે એ જગ્યા કઈ છે? તો એ ભગવાનનું ધામ છે, ગોલોક ધામ, વૃંદાવન, કે જ્યાં આપણો જવાનો ગોલ છે. હે ને, આપણે ભગવાનની જે ભક્તિ કરીએ છીએ શાના માટે કરીએ છીએ? તો આપણે આ દુઃખાલયમ અશાશ્વતમ, આ દુઃખ ભરી ભૌતિક દુનિયામાં પાછો જન્મ આપણને ના લેવો પડે અને આપણે ભગવાનના ઘરે, આપણા પિતાના ઘરે આપણે પાછા જઈ શકીએ. તો આવી જગ્યા કઈ છે? તો એ ભગવાનનું ધામ છે. હરે કૃષ્ણ. અવાજ કોઈનો આવે છે બહુ જ, મ્યુટ રાખજો માઇક. ઓકે, તો હવે આમાં જો, આમાં શું દેખાય છે? આ સ્લાઇડમાં કોઈને કંઈ દેખાય છે? કોઈને આઈડિયા છે શું દેખાય છે? યસ, દેવાક્ષી માતાજી. માતાજી, આપણા વિષ્ણુ ભગવાન છે, એમની બાજુમાં માતાજી છે અને આ સાઈડ બધા દેવતાઓ બેઠા છે અને કોઈ બ્રહ્માજી બેઠા છે. અને સેકન્ડમાં છે કે અહીંયા મહાદેવજી બેઠા છે, બાજુમાં બધી દેવીઓ બેઠી છે અને જે ઝાડ, જ્યાં ઉપર જ્યાં મોર છે ને એની બાજુમાં કૃષ્ણ ભગવાન બેઠા છે. ઓકે, સરસ, ખૂબ સરસ. બીજા કોને બોલવું છે? રીદા માતાજી, તમારો પણ હેન્ડ રેસ છે, બોલી જાઓ તમે. હા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ફર્સ્ટ પિક્ચરમાં એવું દેખાડ્યું છે કે અહીંયા વિષ્ણુ ભગવાન છે, બ્રહ્માજીના પાછળ એક નદી છે, એમાં નાગ છે જેના ઉપર એ બેસે છે અને માતાજી છે જે એમનું પગ દબાવે છે અને બીજા બધા દેવતાઓ આજુબાજુ છે નદીના આગળ અને બ્રહ્માજી છે. સેકન્ડ પિક્ચરમાં એવું દેખાડ્યું છે કે કૃષ્ણ ભગવાન એક ટ્રીના ઉપર ઊભા છે, એક પીકોક પણ છે, એક મોર, પછી એમના ભક્તો છે અને એમના નીચે શંકર ભગવાન છે અને પાર્વતી માતા. હરી બોલ, ખૂબ સરસ માતાજી. એટલે આમાં જે છે લેફ્ટ સાઈડનું જે ફર્સ્ટ પિક્ચર છે એમાં જેમ કીધું ને એમ સમુદ્રમાં શેષ નાગની શૈયા ઉપર વિષ્ણુજી છે એ સૂતેલા છે અને એમના પગ પાસે લક્ષ્મીજી છે એ એમના પગની સેવા કરે છે. હે ને, એટલે કે ભગવાનનું ગોલોકધામ છે અને એમાં બ્રહ્માજી છે અને બીજા બધા દેવતાઓ આજુબાજુ બેઠા છે અને જે બ્રહ્માજી છે એ કોની સ્તુતિ કરે છે? તો વચ્ચે બેસીને એ ભગવાન શ્રી કૃષ્ણની જ સ્તુતિ કરતા દેખાય છે. એટલે જેમ કહેવાય ને કે આપણે કહેતા હોઈએ છીએ કે 3 ભગવાન હોય છે, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, રાઈટ? પણ મેઇન કોણ છે? તો ભગવાન શ્રી કૃષ્ણ છે. બ્રહ્મા, વિષ્ણુ પણ કોની આરાધના કરે છે, કોની પૂજા કરે છે? તો એ ભગવાન શ્રી કૃષ્ણની જ પૂજા કરે છે, રાઈટ? અને શ્રીમદ ભાગવતમમાં રુદ્ર ગીત કરીને એક ભાગ આવે છે કે જેમાં શિવજી એ ભગવાનની સ્તુતિ કરતા હોય છે. એટલે શિવજી ભગવાન છે એ પણ કોની પૂજા કરતા હોય છે કે ધ્યાન ધરતા હોય છે? એ પણ ભગવાન શ્રી કૃષ્ણનું જ ધ્યાન ધરતા હોય છે. તો આ રીતે જો આમાં પણ બતાવ્યું છે આ સ્લાઇડમાં પણ કે જો જે કહેવાય ને
વિષ્ણુ ભગવાન છે એ એકચ્યુઅલી કૃષ્ણના જ અવતાર છે. આમાં કૃષ્ણજી બતાવ્યા છે. હવે આ જો આ સ્લાઇડમાં શું દેખાય છે તો બાળ લીલાઓ બતાવી છે. ભગવાન શ્રી કૃષ્ણની બધી બાળ લીલાઓ છે. ફર્સ્ટમાં ગોલોક ધામ બતાવ્યું છે કે તેમાં બધા જ પ્રાણીઓ, પક્ષીઓ, ઝાડ, પત્તા, ફૂલ, લોટસ ફ્લાવર, નદીના ઝરણા, ખિસકોલી, નાના નાના બર્ડ્સ, આ બધું જ ગોલોક ધામમાં બધું જ દિવ્ય હોય છે, હે ને. અને આ દિવ્ય ધામમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે બધા લીલા કરે છે. નેક્સ્ટ પિક્ચરમાં છે તો ભગવાન શ્રી કૃષ્ણ સાથે એક ગાયનું નાનું બચ્ચું વાછરડું છે, પાછળ બધા ગોપ ગોપાળો છે, એ બધા રમે છે. અને થર્ડ પિક્ચર છે એમાં યશોદા માતા છે, એને કૃષ્ણ ભગવાન શું કરે છે, પરેશાન કરે છે. ઉપરથી માખણ ઉપર ચડી માખણ મટકીને ફોડી એમાંથી માખણ ખાય છે. અને બીજી બધી ગોપીઓના ઘરમાં પણ જે ઘૂસી જાય છે આવી રીતે, અને આવી રીતે બાળ લીલાઓ કરે છે. કૃષ્ણ અને સુદામાની સ્ટોરી કોને ખ્યાલ છે? ચલો કોણ બોલશે? કૃષ્ણ અને સુદામાની સ્ટોરી છે આમાં. ફટાફટ ચલો બોલી જાઓ 2 મિનિટમાં. પછી આજનો આ અધ્યાય ફિનિશ થાય છે. કોઈને ખ્યાલ છે કૃષ્ણ સુદામાની સ્ટોરી? ઓકે, ચલો હું બોલી જાઉં છું. તો આમાં જો આ સ્લાઇડમાં તમને પિક્ચર દેખાય છે ને, બધાએ સ્ટોરી સાંભળવાની છે. પછી હું ફરી પૂછીશ તમને કે આપણે ગઈકાલે કોની કોની સ્ટોરી જોઈ હતી, તો તમારે કેવી પડશે. તો જો કૃષ્ણ અને સુદામા છે એ ફ્રેન્ડ્સ હોય છે. બચપનમાં જ્યારે નાના નાના હોય છે અને ગુરુકુળમાં ભણવા જાય છે ત્યારે એ બંને એકદમ બેસ્ટ ફ્રેન્ડ હોય છે. તો એ સાંદીપની ઋષિ પાસે એ ભણતા હોય છે, જ્ઞાન ગ્રહણ કરતા હોય છે. તો શું થાય છે કે એમને લાકડા કાપવા માટે જંગલમાં ઋષિ મોકલે છે. એમના જે ગુરુ હોય છે ને એમને લાકડા કાપવા માટે જંગલમાં મોકલે છે. તો બંને છે ને જંગલમાં લાકડા કાપવા જાય છે. ત્યારે જે ગુરુ હોય છે એમના જે વાઈફ હોય કે જેને ગુરુ માતા કહેવાય, એ એમને શું આપે છે? ચણા આપે છે. પોટલીમાં ચણા બાંધીને આપે છે કે તમે લાકડા કાપવા જાઓ છો તો તમને ભૂખ લાગે તો આ ચણા ખાઈ લેજો. તો કૃષ્ણ અને સુદામા શું કરે છે? જંગલમાં જાય છે. પછી ત્યાં શું થાય છે? વરસાદ પડે છે, ખૂબ વરસાદ પડે છે. તો બંને જણા ઝાડ ઉપર ચડી જાય છે. કૃષ્ણ ભગવાન એક ઝાડ પર ચડી જાય છે અને સુદામા પણ બીજા ઝાડ ઉપર ચડી જાય છે. બે અલગ અલગ ઝાડ ઉપર ચડી જાય છે કારણ કે બહુ વરસાદ પડતો હોય છે. તો એ જે ચણાની પોટલી હોય છે ને કોની પાસે હોય છે ખબર છે? એ સુદામાજી પાસે હોય છે, કૃષ્ણ ભગવાન પાસે નથી હોતી. અને સુદામાને બહુ જ ભૂખ લાગી હોય છે. તો બહુ ભૂખ લાગે છે તો શું કરે છે કે સુદામાને એવું થાય છે કે મને બહુ ભૂખ લાગી છે, જ્યાં કૃષ્ણને નથી પૂછવું, હું જ આ ચણા ખાઈ લઉં. એટલે પછી કૃષ્ણને પૂછતા નથી અને સુદામા છે એ બધા ચણા પોતે ખાઈ લે છે. છાનું માનું છુપાઈ અને બધા જ ચણા સુદામાજી પોતે ખાઈ લે છે. અને કૃષ્ણ તો ભગવાન હોય છે, તમને બધાને ખ્યાલ છે. અને કૃષ્ણ ભગવાનને તો બધી ખબર પડી જાય, છુપાઈને ખાય કે ના છુપાઈને ખાય, એ તો ભગવાન છે. એટલે એમને તો ખબર પડી જ જવાની, પણ એ કઈ બોલતા નથી. વાંધો નહીં, ભલે સુદામા ખાય, એમનો મિત્ર જ છે ને, તો એ ખાઈ જાય છે તો કઈ બોલતા નથી. પણ આવું જયારે કરે છે ને, આ કામ કેવું કહેવાય? ખોટું કામ કહેવાય. કે જ્યારે ગુરુ માતાએ એ ચણા ખાવા માટે બંનેને આપ્યા હતા અને સુદામાજી એમને ભૂખ લાગી તો એકલા ખાઈ ગયા. કૃષ્ણ ભગવાનને પૂછ્યું પણ નહીં કે તારે ખાવા છે કે નહીં, છુપાઈને ઉલટા ખાઈ ગયા. એટલે આવું જે કામ કર્યું ને તો એનું ફળ શું મળ્યું? એવું કર્મ કર્યું. એટલે કે એ જ્યારે મોટા થયા ને, ગુરુકુળમાંથી ભણીને જ્યારે બહાર નીકળ્યા ત્યારે સુદામા છે ને બહુ ગરીબ થઈ ગયા. એમનું જે કહેવાય ને જીવન એટલું બધું ગરીબ, એટલા બધા ગરીબ કે એમની પાસે પૈસા જ નહીં, ખાવાનું જોઈએ તો એના માટે પણ પૈસા નહીં, એટલી બધી દરિદ્રતા, એટલા બધા પુઅર થઈ ગયા. કારણ કે એમણે કૃષ્ણ ભગવાન સાથે આવું કર્યું ને, આવું નહોતું કરવા જેવું. તો આવી રીતે બહુ જ ગરીબ થઈ ગયા. એટલે પછી જ્યારે મેરેજ થયા ને સુદામાના, તો સુદામાની વાઈફ છે ને એવું કહેતી હતી કે તમારા મિત્ર જે કૃષ્ણ છે તો બહુ પૈસા વાળા છે, દ્વારકાધીશ છે, એમની તો સોનાની નગરી છે, જાઓ તમે એમની પાસે મળવા જાઓ, એની મદદ માંગો. તો સુદામાને તો છે ને બહુ શરમ આવે, એ આમ શું કહેવાય મૂંઝવણમાં એ કે ના, હું મારા મિત્ર પાસે પૈસા માંગવા તો નહીં જ જાઉં, મદદ માંગવા તો નહીં જાઉં. તો પછી એની વાઈફ મનાવે છે કે જાઓ, એમને તો મળવા જાઓ ખાલી. તો પછી સુદામા છે ને એ કૃષ્ણ ભગવાનને દ્વારકા નગરીમાં એમને મળવા જાય છે. તો એ જ્યારે આવે છે ને ત્યારે એમની સાથે ચોખાની એક પોટલી લઈને આવે છે સુદામાજી કૃષ્ણ ભગવાન માટે. અને જ્યારે લઈને આવે છે ને તો એ રૂકમણી વિચારે છે કે આ કોણ છે, અને જેને મળવા માટે આ કૃષ્ણ ભગવાન આટલા દોડતા દોડતા એને જાય છે સિંહાસન પરથી ઉઠીને. પછી સુદામાને અંદર લઈ જાય છે રાજમહેલમાં. અને સુદામા તો એમના મિત્ર હોય છે બાળપણના, તો એને રાજગાદી પર બેસાડે છે, એના પગ ધોવે છે અને રૂકમણીને કહે છે કે તું આને પંખો, પેલું કહેવાય ને નાક,
હવાના, એવી રીતે એની સેવા કરે છે સુદામાની. તો સુદામા તો આશ્ચર્યચકિત થઈ જાય છે કે હું કેટલો ગરીબ છું અને મારી કેટલી બધી અહીંયા સેવા કરે છે કૃષ્ણ ભગવાન અને એની વાઈફ. તો પછી એ જોઈને એટલા આશ્ચર્યચકિત થઈ જાય છે. પછી એ જે છુપાવતા હોય છે ને, ચોખાની પોટલી લાયા હોય છે સુદામા, તો એ છુપાવતા હોય છે કે આટલો મોટો મહેલ ને કૃષ્ણ ભગવાનને તો કેટલું સરસ ભોજન મળતું હોય, એ મારા ચોખા થોડા ખાશે. તો કૃષ્ણ ભગવાનને તો ખબર પડી જાય છે. તો એ કહે છે લાવ લાવ, પાછળ શું છુપાયું છે? તો પછી છે ને સુદામાજી શરમાતા શરમાતા એ પોટલી આગળ કરે છે. તો એ ચોખા જુએ છે ને તો કૃષ્ણ ભગવાનની પોટલીમાંથી ચોખા ખાવા માંડે છે. તો એ જે ખાય છે ને પછી સુદામા તો ઘરે પાછા જતા રહે છે એ મહેલ છોડીને. તો ઘરે જાય છે ને તો શું આશ્ચર્ય કે જે એમની ઝૂંપડી હતી, ગરીબ હતા, ઘર નહોતું, હે ને, અને ફાટેલા કપડાં પહેરેલા હતા એની વાઈફે ને એવું બધું જે હતું. તો ઘરે પાછા જાય છે તો એ એમની ઝૂંપડીની જગ્યાએ મોટો મહેલ બની ગયેલો હોય છે. અને મોટા મહેલમાં એની વાઈફ હોય છે ને એના સોના ચાંદીના ઘરેણાની પહેરેલા અને સરસ કપડાં પહેરેલા. તો એ તો ઓળખતા પણ નથી એની વાઈફને કે આ કોણ છે. તો કહે છે કે હું તમારી વાઈફ છું, તમને ખબર નથી? તો સુદામા કે હે, આવું કેવી રીતે થયું? તો પછી ખ્યાલ આવે છે કે ઓ, હું કૃષ્ણને મળવા ગયો તો કૃષ્ણ ભગવાને મારી અંતર મનની બધી વાતો જાણી લીધી અને મને આટલો સરસ કહેવાય ને કે હું એનો ભક્ત છું, એટલે ભક્તની ભગવાન તો પહેલી કહેવાય કે જરૂરિયાતો પૂરી કરે. તો આ રીતે ભગવાન છે ભક્તને ખૂબ જ પ્રેમ કરતા હોય છે. તો એ જ છે સ્ટોરી. જો આ રીતે એમના પગ ધોવે છે, એમની સેવા કરે છે. આ સુદામા છે જે ગરીબ છે, પછી જ્યારે ઘરે જાય છે ને તો ખૂબ પૈસા વાળા થઈ જાય છે, કારણ કે ભગવાનની કૃપાથી. સો વેદેશુ યજ્ઞેશુ તપઃ શુચૈવ દાનેષુ પુણ્યકલમ પ્રદષ્ટમ અત્યેતિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમુપેતિ ચાદ્યમ. એટલે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે તે વેદાધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા સાત્વિક કે સકામ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે જે મનુષ્ય ખાલી ભક્તિ કરે ને, ભગવાનની ભક્તિ ઈઝી છે, બહુ સરળ છે. ભગવાનની ભક્તિ સરળ છે. કેવી રીતે સરળ છે? તો કહેવાય કે સવારે ઉઠો તો ભગવાનના જપની માળા કરવાની, પછી ભગવાનને ભોગ ધરાવવાનો, પછી પુષ્પમ ફલમ તોયમ, હે ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તુલસીનું પત્ર, પછી પાણી, પછી ફ્રૂટ, એક ફળ અને એક ફૂલ, આટલું ભગવાનને સવારે ધરવાનું અને બસ એટલી જ પૂજા કરવાની. તુલસી જે છે, તુલસીને પાણી રેડવાનું અને ભગવાનનું નામ લેવાનું. આટલી જ તો છે ભક્તિ. આટલી તો આપણે કરી જ શકીએ. તો જો ભગવાનની ભક્તિ કરીએ ને તો એને તપ, યજ્ઞ, દાન કે આ જે કહેવાય ને સકામ કરવું, એ બધા ના કરવા પડે. ફક્ત ભક્તિ કરે ને તો એને ભગવાનનું ધામ પ્રાપ્ત થઈ જાય. તો આ રીતે આપણે આ એક નાનું ભજન છે. જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપીજન વલ્લભ ગિરિવરધારી, યશોદાનંદન વ્રજજન રંજન, યશોદાનંદન વ્રજજન રંજન, યમુના તીર વનચારી, જય રાધા માધવ કુંજ વિહારી. એટલે એકચ્યુઅલી આ તો ભજન છે. તો આપણે બધા હવે સાથે એક સાથે હેન્ડ રેઝ કરીને બધા સાથે બોલીશું આ મંત્ર. બધા અનમ્યુટ કરી દો. ચલો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પ્રત્યુષ પ્રભુજી ખૂબ સરસ. હરે